નમસ્કાર મિત્રો, તો આપણે હવે ઘેરથી ખેતરમાં જઈએ અને ખેતરમાં જઈને થોડું બહાર જવાનું છે ગાય લઈને તે જઈએ ખેતરમાં તો મળીએ ખેતરમાં જઈને. તો મિત્રો આપણે ખેતરમાંથી આ ગાય ભરીને આવી ગયા હતા, ગોઠવા આવ્યા છીએ ગાય ભરીને તો ઉતારી દઈએ ગાય. હવે તો મિત્રો આપણે ગાય ઉતારી દીધી છે, ગાય દીધી છે તો ગાય ઉતારીને સાપરામાં લાવી દીધી હોય ભાઈના ત્યાં. તો મિત્રો આપણે શેડનું પૂરણ ચાલુ થઈ ગયું છે અને ટ્રેક્ટર આવું માટે નાખવા બધું પૂરણ કરી દેવાનું છે. ચાલુ જ છે પૂરણ કામ હાલ.